મિત્રો, આજનો દિવસ ભારતના ભાગ્યવિધાતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિનો દિવસ. આજનો દિવસ ભારતના અસ્ત થયેલા સૂર્યને ફરી ઉદય કરનાર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિનો દિવસ. હું તમને આજના દિવસે સરદારની ગૌરવગાથા કહીશ. 1928માં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન કોલકાતા ખાતે ભર્યું હતું. આ બારડોલી સત્યાગ્રહ પછીનું સૌપ્રથમ રાષ્ટ્રીય અધિવેશન હતું. સૌના મોઢા ઉપર આનો આનંદ તો દેખાઈ રહ્યો હતો. સૌ સરદારના કામ અને સરદારથી ખૂબ ખુશ હતા. આ આંદોલનની ચર્ચા માત્ર ભારતમાં નહીં પણ દેશમાં ચાલી રહી હતી. ત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા શ્રી મોતીલાલ નહેરુજીએ એક આંદોલનને લગતો એક ઠરાવ પસાર કર્યો. સૌ ઠરાવને તાલીથી ગડગડાવી લીધો. ત્યારે સૌની ઈચ્છા સરદારને મંચ પર જોવાની હતી. જ્યારે સરદારને મંચ પર બોલાવવામાં આવ્યા ત્યારે સરદાર ગુજરાતની ટુકડીમાંથી શરમાતા ઊભા થયા. આજ આ અંગ્રેજ સરકારને માત દેનાર સિંહ પુરુષ શરમાઈ રહ્યો હતો. જ્યારે સરદારને મંચ પર બોલાવવામાં આવ્યા ત્યારે સરદાર આવવાનો ઇનકાર કર્યો. આંદોલનમાં આવેલા કેટલાક ડેલિગેટ્સોએ સરદારને ધક્કો મારીને મંચ પર ચડાવ્યા. સરદાર જ્યારે મંચ પર ચડ્યા ત્યારે સૌ સામે નતમસ્તકે ઊભા રહ્યા. સૌએ સરદારને તાલીથી ગડગડાવી લીધા. સરદાર આજે આ પ્રથમવાર ગુજરાતનો સિતારો રાષ્ટ્રીય ફલક પર ચમક્યો હતો. જેનું કામ બોલે છે તે જ ખરો સેવક થઈ શકે છે. તે ભલે મૂંગો હોય તો પણ તેનું કામ તેની બહાર લાવે છે. તેથી જ ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું છે ને, તમે જે કામ હાથમાં લો તેને નિષ્ઠાપૂર્વક પૂરું પાડો. જો તમારું કામ એવું હશે તો દુનિયાને નોંધ લેવી જ પડશે. જય હિન્દ, જય ભારત.